નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? હું છું દિપેશ સોલંકી રાજકોટથી અને અત્યારે આપણે આવી ગયા છીએ યુનિવર્સિટી રોડ ઉપર અને ત્યાં જે હોટલ છે જોગમાયા. હવે તે જે ફેમસ છે કાઠિયાવાડી ફૂડને લઈને કે કાઠિયાવાડી ફૂડ એકદમ સારું અને બેસ્ટ અહીં મળે છે. શું શું મળે છે એ આ ભાઈ તેમનો ઓનર છે ને પૂછશું આપણે. કેટલી જાતની સબ્જી? અમારે ત્યાં બપોરે 6 થી 7 જાતની અલગ અલગ દરરોજ સબ્જી મળે છે. પ્લસમાં વઘારેલા ભાત બપોરે હોય, ચોખા ઘીનું ચૂરમું, અને રાત્રે કાયમ માટેની 9 થી 10 સબ્જી હોય અને બધી અલગ અલગ. પ્લસમાં ગિરનારી ખીચડી, વઘારેલો રોટલો, સાદી ખીચડી, ચોખા ઘીનું ચૂરમું અને બધું અમે લાઈવ આપીએ છીએ. અને પ્લસ એ વાત કે એક પર પ્લેટનો રેટ શું છે અત્યારે? અમે છૂટક જમાડીએ છીએ કારણ કે અહીંયા વિદ્યાર્થીનું વધારે છે પ્રમાણ, બરાબર, એટલા માટે છૂટક છે બધું. એટલે વેરાયટી રીતે બધાને આપો છો કે જેને જે વસ્તુ પાસ પડે એ વસ્તુ લોકો કારણ કે આ તો વિદ્યાર્થી છે એટલે કાયમનું અલગ અલગ ખાય તો એને મજા આવે અને ઘર જેવું લાગે. બરાબર છે. અને બીજા નંબરમાં થાળી પ્લેટ મેં નાના 100-150 માણાના ફંક્શન એવા હોતી અમે અહીંયા રાખીએ છીએ. જેમ કે બર્થડે પાર્ટી છે, અમુક બીજા પ્રસંગ હોય એના માટે અનુરોધ એવી રીતે અમે થાળી ઉપર પણ જમાડીએ છીએ. સારું, તો દર્શક મિત્રો, જે કાઠિયાવાડી ફૂડ છે તેનો અનેરો સંગમ તમને અહીં જોવા મળશે. અને ભાઈએ કીધું તેમ નાના ફંક્શન, બર્થડે પાર્ટી બધું રાખે છે. અને જો તમે કાઠિયાવાડી ટેસ્ટના શોખીન હોય તો એકવાર આ જગ્યાએ જરૂર આવજો. ચાલો આપણે ટેસ્ટ કરશું એની કાઠિયાવાડી ફૂડ. ચાલો. હવે આ 5 જાતના શાક છે, સાદી ખીચડી છે, ગિરનારી ખીચડી છે, સબ્જી હતી, સાદી ખીચડી હતી, ગિરનારી ખીચડી હતી અને તેની સાથે
રોટલી રોટલો, પરોઠા આ બધું રોટલી હતું. અને પરોઠા હવે અને જે જમી લીધું છે આપણે તો. ચૂરમું આપણે આવે છે કામકાજ તે છે. બધું સારું હતું. બધી આખી શાકનું ને બધું. પરફેક્ટ ડિશ આપણી પાસે તૈયાર થઈને આવી ગઈ જો છે. તમે કાઠિયાવાડી ફૂડના ચાલો શોખીન મિત્રો, હોય હવે હું તો જમી લઉં છું. હમણાં થોડીક જ યુનિવર્સિટી વારમાં રોડ ઉપર રિવ્યૂ આકાશવાણી આપું ચોકમાં છું. આ જગ્યાએ ત્યાં આવી સુધી જાજો. વિડીયો મૂકીને જતા નામ શું નહીં. છે ભાઈ કોમ્પ્લેક્સ જોગમાયા હોટલ અને માધવ માર્કેટમાં છે જોગમાયા હોટલ. જો એકવાર કાઠિયાવાડી ફૂડનો તમે ટેસ્ટ માણવા માગતા હોય તો આ જગ્યાએ ચોક્કસ ને ચોક્કસ આવી જાજો. અને સારું તો દર્શક મિત્રો, આવી જ રીતે મળતા રહીશું એક નવા વિડીયો સાથે, નવી આઈટમ સાથે. ત્યાં સુધી આપણી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરતા રહેજો. ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.